હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવશું વધેલા ભાતમાંથી એકદમ સ્વાદિષ્ટ એવા રાઈસ બોલ। વેજીટેબલથી ભરપૂર રાઈસ બોલ્સ બનાવવા માટે વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ સ્પેશિયલ મસાલા સાથે વેજીટેબલથી ભરપૂર રાઈસ બોલ્સ। તો અહીંયા મારી પાસે બપોરના વધેલા ભાત છે। તમારા ઘરમાં કોઈ પણ ચોખા ખવાતા હોય એ ભાત તમે આ રેસીપી માટે ઉપયોગમાં લઈ શકો છો। તો ભાતને પહેલાં તો આપણે એક મોટા વાસણમાં લઈ લેશું અને ભાતને હાથેથી ચોળી અને એકદમ સરસ લોટ જેવું તૈયાર કરી લેશું। તો ઘણી વખત આપણા ઘરમાં ભાત વધતા હોય છે તો ભાતનો કંઈ ને કંઈ ઉપયોગ કરતા હોય છે, પણ આજે તમને એકદમ નવી જ રેસીપી બતાવું છું। તો અહીંયા તમે જોઈ શકો છો કે હાથેથી મસળતા ભાત એકદમ સરસ મિક્સ થઈ ગયા છે અને એક લુવા જેવું તૈયાર થઈ ગયું છે। તો ભાત સાથે મિક્સ કરવા માટે વેજીટેબલ લઈ લેશું। વેજીટેબલમાં અહીંયા એક નાનો ટુકડો દૂધી છીણીને લીધેલી છે। આ રેસીપીમાં તમારા ઘરમાં હાજર હોય એ વેજીટેબલ ઉપયોગમાં લઈ શકો છો। એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ બારીક સમારી લીધું છે, તો કેપ્સિકમ મિક્સ કરી દેશું। એ જ રીતે મકાઈના દાણા ક્રશ કરીને લીધેલા છે, કાચી જ મકાઈ લીધેલી છે અને નાનો ટુકડો કોબીનો આ રીતે બારીક સમારીને લીધું છે। 3 લીલા મરચાં અને એક ટુકડો આદુનો પીસીને લીધો છે। આ રેસીપીમાં આપણે લસણ કે ડુંગળીનો ઉપયોગ નહીં કરીએ। તો પહેલાં તો બધા જ વેજીટેબલ એક સારી રીતે મિક્સ કરી લેશું। અહીં આપણા બધા જ વેજીટેબલ ભાત સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે। હવે બાઇન્ડિંગ આપવા માટે લોટનો ઉપયોગ કરશું। તો જેના માટે 1 કપ ઘઉંનો જાડો લોટ લીધો છે, જે આપણે ભાખરી માટે ઉપયોગમાં લઈએ છીએ એ જ જાડો લોટ લીધેલો છે અને સાથે 1 કપ ચણાનો લોટ લીધો છે। ચણાના લોટની જગ્યાએ તમે ચોખાનો લોટ કે મેંદો ઉપયોગમાં લઈ શકો છો। તો બંને લોટ આપણે વેજીટેબલ સાથે મિક્સ કરશું। તો લોટ વેજીટેબલ સાથે સારી રીતે મિક્સ થઈ ગયા છે। હવે મસાલા કરી લેશું। મસાલામાં અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 2 ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ગરમ મસાલો અને આપણો રાઈસ બોલ્સ એકદમ ખટમીઠો સ્વાદે ચટપટો સ્વાદ આવે એ માટે 1 ચમચી આમચૂર પાવડર લીધો છે અને 1 ચમચી ખાંડ મિક્સ કરશું। આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુનો રસ નાખી શકો છો। આપણે વેજીટેબલ મિક્સ કરેલા છે એટલે વેજીટેબલનું પાણી છૂટશે, તો એ પાણીને એબ્ઝોર્બ કરવા માટે આપણે રવો ઉપયોગમાં લેશું। તો અહીંયા મેં 1/4 કપ રવો લીધેલો છે, રવો પણ મિક્સ કરી દેશું। રાઈસ બોલ્સ એકદમ સોફ્ટ બને એના માટે આપણે 1 ચમચી કુકિંગ સોડા નાખશું અને કુકિંગ સોડા તરત જ એક્ટિવેટ થાય એના માટે અડધા લીંબુનો રસ મિક્સ કરી દેશું। અને છેલ્લે 1 ચમચી જેટલું તેલ નાખશું, જેથી આપણો નાસ્તો ઠંડો થયા પછી પણ એકદમ સોફ્ટ રહે। થોડાક બારીક સમારેલા કોથમરીના પાન મિક્સ કરી અને આપણે લોટ બાંધી લેશું। આમાં નાખેલા વેજીટેબલનું જેટલું પાણી છૂટશે કે આપણે વધારાનું પાણી નાખવાની બિલકુલ જરૂર નહીં પડે। તો અહીંયા બોલ્સ માટેનો લોટ બાંધી અને તૈયાર છે। તો તેલવાળો હાથ કરી અને નાના નાના બોલ્સ તૈયાર કરી લેશું। આ રીતે આપણે બધા જ બોલ્સ તૈયાર કરી લેશું। અત્યારે આપણે રાઈસ બોલ્સમાં વેજીટેબલ ઉપયોગ કરેલા છે, એમાંના કોઈ જ વેજીટેબલ તમારી પાસે ન હોય તો સ્કીપ કરી શકો છો। મારી પાસે અત્યારે લીલી મકાઈ, કેપ્સિકમ એ બધું હાજર હતું એટલે મેં અત્યારે નાખેલું છે, પણ જો તમારી પાસે ના હોય તો ઘરમાં રહેલા સિમ્પલ મસાલામાંથી પણ રાઈસ બોલ તૈયાર કરી શકો છો। આ રીતે થોડું થોડું મિશ્રણ લેતા બધા જ બોલ્સ તૈયાર કરી લેશું। તો અહીંયા આપણા બધા જ બોલ્સ તૈયાર છે। હવે તમે ઈચ્છો તો આ બોલ્સને તમે તળીને લઈ શકો છો, પણ અત્યારે આપણે હેલ્ધી રેસીપી તૈયાર કરીએ છીએ એટલે આ બોલને આપણે સ્ટીમ કરશું। તો આપણા બોલ્સને સ્ટીમ કરવા માટે ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકેલું છે। પ્લેટ થોડી ગ્રીસ કરી લેશું। ઢોકળિયામાં રહેલું પાણી ગરમ થાય પછી જ આપણે બોલ્સને સ્ટીમ કરવા મૂકશું। તો અહીંયા આપણું પાણી ઉકળવા માંડ્યું છે। તો તૈયાર કરીને રાખેલા બોલ્સ એક પછી એક આપણે પ્લેટ ઉપર ગોઠવી દેશું અને થોડી જગ્યા રાખશું, આપણા બોલ્સ ફૂલશે। આ રીતે થોડા ઉપર મૂકશો તો પણ ચાલશે। વરાળમાં બધા બોલ્સ એકદમ સરસ બફાઈ જશે। તો બધા જ બોલ્સ આપણે સ્ટીમરમાં ગોઠવી દીધા છે।
ઢાંકણ ઢાંકી અને 20 થી 25 મિનિટ આપણે બધા બોલ્સને સ્ટીમ થવા દેશું અને ગેસની ફ્લેમ ફાસ્ટ જ રાખશું. બોલ્સ સ્ટીમ કરવા મૂક્યાને 25 મિનિટ થઈ ગઈ છે. ચેક કરી લઈએ. અહીંયા તમે જોઈ શકો છો કે આપણા બધા બોલ્સ એકદમ સરસ ફૂલી ગયા છે. તો ફોકની મદદથી ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો કે એકદમ ક્લીન ફોક બહાર આવે છે, મીન્સ કે આપણા બોલ્સ એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને બોલ્સ થોડા ઠંડા થયા પછી આપણે બહાર કાઢશું. અહીંયા આપણા બોલ્સ થોડા ઠંડા થઈ ગયા છે, તે પ્લેટમાં કાઢી લેશું. અહીંયા આપણા બધા જ બોલ્સ આપણે બહાર કાઢી લીધા છે અને તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ એવા આપણા બોલ્સ તૈયાર થયેલા છે. હવે આ બોલ્સ તમે એમનેમ પણ ખાઈ શકો છો. ટોમેટો કેચઅપ સાથે ખાશો તો પણ ખૂબ જ સરસ લાગશે. પણ આજે આપણે બોલ્સનો વઘાર કરશું. તો વઘાર માટે કડાઈમાં તેલ મૂકશું. તેલ ગરમ થતાં ચમચી રાઈ મૂકશું અને અડધી ચમચી જીરું નાખશું અને રાઈ જીરું સાથે જ 15 થી 20 દાણા મેથીના નાખશું. આ રીતે આમાં મેથીનો વઘાર કરવાથી બહુ સરસ સ્વાદ આવશે. રાઈ જીરું સારી રીતે કકડવા દેશું. તો અહીંયા રાઈ મેથી અને જીરું એકદમ સરસ કકડી ગયા છે. તો 2 ચમચી સફેદ તલ લીધા છે. તલ મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ ધીમી રાખશું અને 10 થી 12 મીઠા લીમડાના પાન નાખશું અને તરત જ આપણા તૈયાર કરેલા રાઈસ બોલ્સ મિક્સ કરી દઈશું. હળવા હાથે ઉપર નીચે કરશું જેથી વઘાર આપણા રાઈસ બોલ્સમાં એકદમ સરસ કોટ થઈ જાય. તો અહીંયા તમે જોઈ શકો છો કે બધો જ વઘાર આપણા બોલ્સ સાથે એકદમ સરસ કોટ થઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઉપરથી થોડી ફ્રેશ કોથમરીના પાન નાખી અને ગાર્નિશ કરશું. તો તૈયાર છે વેજીટેબલથી ભરપૂર રાઈસ બોલ્સ. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે આપને આ નવી જ રીતે બનેલા રાઈસ બોલ્સની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.